હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા। તો આજના રેસીપી માટે મેં કડાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। હવે એની અંદર 3 ટેબલસ્પૂન જેટલું આપણે બટર એડ કરીશું। તમે ઈચ્છો તો આ શાકને ફક્ત બટરમાં અથવા તો ખાલી તેલમાં પણ બનાવી શકો છો। તો મેં અહીંયા બંનેનું મિશ્રણ લીધું છે। હવે અહીં બટર આપણું મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરી લઈશું। ધ્યાન રાખજો, બહુ તેલ કે બટરને ગરમ નથી કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રહે। તમે અહીંયા જોઈ શકો છો બટર આપણું મેલ્ટ થઈ ચૂક્યું છે, એટલે કે પીગળી ચૂક્યું છે। તો હવે આ સમયે એની અંદર 20 કળી લસણની અને 1 ઇંચ આદુના ટુકડાને મેં એકદમ ચોપરમાં બારીક ચોપ કરી લીધું હતું, એ નાખીશું। તમે ઈચ્છો તો અહીં પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો ચોપ કરીને લેતા હો તો એકદમ ઝીણું સમારીને લેવું। તો એકદમ ઝીણું સમારેલું આદુ અને લસણનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે। હવે જ્યાં સુધી આદુ અને લસણનો કલર ન બદલાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેશું। તો 1.5 મિનિટ પછી તમે જોશો ને તો હલકું એવું બ્રાઉન રંગનું થઈ ચૂક્યું હશે। તો આ સમયે આપણે એની અંદર 3 મોટી સાઇઝની ડુંગળી એ પણ આપણે બારીક ચોપ કરીને લીધી છે। તો મેં અહીંયા બધી વસ્તુને ચોપરમાં ચોપ કરીને લીધું છે। તમે ઈચ્છો તો એને ઝીણું સમારીને પણ લઈ શકો છો। હવે અહીં ડુંગળીને પણ આપણે કલર ન બદલાય, એટલે કે હલકો એવો બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી સાંતળી લેશું। તો 1.5 થી 2 મિનિટ પછી તમે જોશો ને તો ડુંગળી છે એ હલકી બ્રાઉન રંગની થઈ ચૂકી હશે। તો અહીં આખી પ્રોસેસ આપણે હાઈ ફ્લેમ ઉપર જ કરવાના છીએ। આ સમયે આપણે અહીંયા 2 મીડિયમ તીખા મરચાં એડ કરીશું, જેને બારીક સમારી લીધા હતા। હવે સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે એની અંદર 4 ટેબલસ્પૂન જેટલા બારીક સમારેલા કેપ્સિકમ એડ કરીશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું। ત્યારબાદ હવે આ કેપ્સિકમ જ્યાં સુધી થોડા સોફ્ટ ન પડી જાય ત્યાં સુધી આપણે હાઈ ફ્લેમ ઉપર પકવીશું। અહીં મને કેપ્સિકમને સાતરતા 1 મિનિટ થઈ ચૂકી છે। તો ચમચાની મદદથી કેપ્સિકમના એક ટુકડાને આવી રીતે દબાવતા એ નરમ જણાય તો સમજી લેવાનું કે કેપ્સિકમ આપણા તૈયાર છે। તો હવે આ સમયે એની અંદર લાલ અને પાકા એવા 3 મોટી સાઇઝના બારીક ચોપ કરેલા ટમેટાં લીધા છે। તો અહીં બધા શાકભાજીને ઝીણા સમારેલા લેવાથી એ જલ્દી પાકી જાય છે, સાથે સાથે એની જે કચાશ છે એ ફટાફટ દૂર થઈ જાય છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે। હવે આ ટમેટાનો રસ જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી આપણે પકાવીશું, પણ એ પહેલાં એની અંદર આપણે બધા મસાલાઓ કરી લેશું। તો સૌ પ્રથમ ટમેટાં આપણા જલ્દી ઘડી જાય એ માટે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ½ ટીસ્પૂન જેટલી હળદર પાવડર એડ કરીશું અને ચમચાની મદદથી ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું। ત્યારબાદ એની અંદર શાકનો કલર સરસ આવે એ માટે આપણે 1.5 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી રહ્યા છીએ। માર્કેટમાં બંને પ્રકારના મસાલાઓ તમને આરામથી મળી જાય છે। તો એક છે પનીર બટર મસાલા અને બીજું છે પંજાબી ગરમ ગ્રેવી મસાલા। તો આ રીતના બંને મસાલાઓ આપણે 1-1 ટીસ્પૂન નાખી રહ્યા છીએ। આ બંને મસાલાનો શાકમાં ઉપયોગ કરવાથી શાકનો ટેસ્ટ આપણે હોટલ અને રેસ્ટોરન્ટમાં મળે શાકના ટેસ્ટ જેવો મળે છે। સારી રીતે બધું મિક્સ કરી લીધા પછી શાકનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીં થોડા બારીક સમારેલા ધાણા ભાજી એડ કરીશું, ફરી પાછું મિક્સ કરી લઈશું અને શાકને થોડું ક્રીમી ટેક્સચર આપવા માટે એનો ટેસ્ટ વધારવા માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલી ઘરની મલાઈ એડ કરી રહ્યા છીએ। જો તમારી પાસે ઘરની મલાઈ ન હોય તો તમે જે અમૂલની ફ્રેશ ક્રીમ આવે છે એનો પણ યુઝ કરી શકો છો। બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। મલાઈ એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એનું જે ટેક્સચર છે એકદમ ક્રીમી બને છે। તો તમે જોઈ શકો છો 1 મિનિટ સુધી સાંતળ્યા બાદ મલાઈમાંથી ઘી છૂટવા માંડ્યું છે। તો આ સમયે આપણે એની અંદર ½ ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો નાખી દઈશું અને ફરી પાછું બધું મિક્સ કરી લઈશું। હવે બધા મસાલાઓ શાકમાં સારી રીતે ચડી જાય અને આ થોડુંક શાક આપણે ડ્રાય ન લાગે એ માટે આપણે અહીં થોડું થોડું કરીને પાણી એડ કરી રહ્યા છીએ। તો અહીં મેં પાણી ગરમ જ લીધું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો। તો અહીં ટોટલ આપણે થોડું થોડું કરીને પાણી એડ કરી રહ્યા છે, જે ટોટલ ½ કપ જેટલું છે। તો જે 250 mlનું મેઝરિંગ કપ આવે છે એની મદદથી મેં અડધા કપ જેટલું લીધું છે। હવે શાકના ટેસ્ટ વધારવા માટે આપણે છેલ્લે અહીં 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું। આનાથી શાકની જે ગ્રેવી છે એ થોડી ઘટ બને છે। હવે તમે જોઈ શકો છો પાણી ઘણું એવું બળી ચૂક્યું છે। તો આ સમયે આપણે એની અંદર 200 ગ્રામ જેટલું છીણેલું પનીર એડ કરી રહ્યા છીએ। તમે ઈચ્છો તો અહીં પનીરને હાથથી મસળીને પણ નાખી શકો છો। બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીં તમે જોઈ શકો છો કે શાક થોડુંક ડ્રાય થઈ ચૂક્યું છે, તો ફરી પાછું થોડું થોડું કરીને આપણે ગરમ પાણી એડ કરીશું। આમ થોડું થોડું કરીને ગરમ પાણી એડ કરવાથી શાકનો ટેસ્ટ બગડતો નથી, શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે અહીં હાઈ ફ્લેમ ઉપર આપણે 1 થી 1.5 મિનિટ સુધી આ શાકને ફરી પાછું પકવીશું, જ્યાં સુધી એ તેલ ન મૂકી દે ત્યાં સુધી આપણે એને પકવવાનું છે। આ શાકને તમે કોઈ પણ મહેમાન આવ્યા હોય અથવા ફટાફટ શાક બનાવવું હોય
ઘરમાં કાંઈ સૂતું ન હોય કે કયું શાક બનાવો ત્યારે તમે આ બનાવી શકો છો. આ શાકને તમે રોટલી પરોઠા સાથે સર્વ કરી શકો છો. તો 1.5 મિનિટ પછી તમે જોશો ને તો તેલ આવી રીતે છૂટવા માંડ્યું હશે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું પનીર ભુરજીનું શાક. જોતાં જ મોંમાં પાણી આવી ગયું ને, તો ઘરે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય ને તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે સાથે બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝને નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.